કેમ છો દોસ્તો? આજથી આપણે હવે નવા ચેપ્ટરની શરૂઆત કરીશું. મોશન ઇન વન ડાયમેન્શન ઓલમોસ્ટ આપણે કમ્પ્લીટ કરી દીધું છે. એમાં ઘણા બધા એક્ઝામ્પલ્સ એવા છે કે જેમાં આપણે વેક્ટરનો યુઝ કરવાનો છે. બરાબર? તો જ્યારે તમે એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરશો, જે હાયર લેવલની બુક્સ છે એમાંથી પ્રેક્ટિસ કરશો ત્યારે તમને આ બધા એક્ઝામ્પલ્સ મળશે. બરાબર? આપણે એક વખત વેક્ટર ચેપ્ટર શીખી જઈશું પછી આપણને કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ્સ આવશે. સાચી આ ચેપ્ટર જે છે એ વેરી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર્સ છે. કારણ કે આનું આમ ડાયરેક્ટ એક્ઝામ્પલ્સ ઘણી વખત પૂછાય છે. એના કરતાં આનો મોસ્ટ ઓફ ચેપ્ટર્સમાં આનો યુઝ છે. મિકેનિક્સના ચેપ્ટર્સ હોય, ઇલેક્ટ્રોમેગ્નેટિક્સના ચેપ્ટર્સ હોય, રે ઓપ્ટિક્સના ચેપ્ટર્સ હોય, ઘણી બધી જગ્યાએ આપણે વેક્ટરનો યુઝ કરીશું. આ એક જાતનું મેથેમેટિક્સ છે અને એટલા માટે જ આપણે આ મેથેમેટિક્સ ઇન ફિઝિક્સ એ મોડ્યુલની સાથે તમને આ ચેપ્ટર આપવામાં આવ્યું છે. જો તમે ગુજરાત બોર્ડની ટેક્સ્ટ બુકમાં જોશો તો આપણું જે મોશન ઇન 2 ડાયમેન્શન સમતલમાં ગતિ એમાં શરૂઆતમાં તમને આ ઘણું બધું આપેલું છે. અને આના પછી જે રિલેટિવ મોશન્સ છે, અલગ અલગ ટાઈપના એક્ઝામ્પલ્સ છે, બધું જ આપણે આમાં કવર કરી લીધું છે. પણ જો તમે ટેક્સ્ટ બુકમાં જોશો તો એમાં અલગ અલગ ચેપ્ટર્સમાં અલગ અલગ જગ્યાએ આપેલું હશે. અમુક છે એ લોઝ ઓફ મોશનમાં આપેલો છે, અમુક પોર્શન. તો એ જેમ જેમ આવશે એમ હું તમને કહેતો જઈશ. પણ આ જે છે એ અત્યારે એકદમ બેઝિક્સ છે અને એ મોશન ઇન 2 ડાયમેન્શનમાંથી તમને મળશે. ઓલરેડી આપણે ડિસ્કસ કરેલું જ છે કે સપોઝ પોઝિશન છે તો પોઝિશન ઇઝ અ વેક્ટર ક્વોન્ટિટી ઓર ઇટ્સ a સ્કેલર ક્વોન્ટિટી. So we know position is vector quantity, okay, while distance is scalar quantity. તો આપણે વેક્ટર ક્વોન્ટિટી કોને કીધા હતા? તો કે જેને મેગ્નિટ્યુડ હોય અને ડિરેક્શન હોય, બંને હોય. એ આપણે ભૌતિક રાશિ વિશે નથી બતાવતા, તો એ હંમેશા આપણે એના માટે શું યુઝ કરતા? વેક્ટર. સપોઝ ડિસ્પ્લેસમેન્ટ, ખાલી ડિસ્પ્લેસમેન્ટમાં ડિરેક્શન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો ડિસ્પ્લેસમેન્ટ શુડ બી રિપ્રેઝેન્ટેડ બાય ધ વેક્ટર. And other quantities, suppose distance, while direction is not important, it means you have to mention only magnitude. આપણે ડિસ્ટન્સ કેટલું કવર કર્યું? તો કે પાથ લંબાઈ જેટલું. તો એના માટે આપણે કોઈ જગ્યાએ દિશાની જરૂર નથી. ઓકે, સો નાઉ યુ નો ધ બેઝિક ડિફરન્સ. નાઉ વી વિલ ડિસ્કસ ઇન ડિટેલ્સ, just like mathematics, addition, multiplication, scalar product, dot product of vector. So first, what is vector? So physical quantity having magnitude, direction and obeying laws of vector algebra are called vectors. So physical quantity means ભૌતિક રાશિ કે જેમાં મેગ્નિટ્યુડની જરૂર પડે, ડિરેક્શન બતાવે અને સૌથી ઇમ્પોર્ટન્ટ obeying the laws of vector algebra are called vectors. તો વળી આ શું છે? laws of vector algebra. તો કે એલ્જિબ્રાના લો તો સાંભળ્યા હતા, કયા હતા? તો કે એલ્જિબ્રાના લો કેવા હતા? તો કે 3 + 5 = શું થાય? 8. બરાબર. પણ સપોઝ કોઈ એક વેક્ટર છે, એ કેટલો છે? તો કે 3. વેક્ટર v એ કેટલો છે? કે 5. તો કે આ બેને આપણે એડ કરીએ કે વેક્ટર a પ્લસ વેક્ટર b તો કેટલું થાય? તો કે 3 + 5 8. આવું જરૂરી નથી. બરાબર. તો a પ્લસ b એ 8 હોઈ શકે, ના પણ હોઈ શકે, હોઈ પણ શકે અને ના પણ હોઈ શકે. એ 4 પણ હોઈ શકે અને એ 2 પણ હોઈ શકે. તો આ કેવું? that is obeying the laws of vector algebra. તો આ 3 + 5 એ શું છે? 8. બરાબર. 5 - 3 એ શું છે? 2. આ બધા એલ્જિબ્રા. તો એવી રીતે વેક્ટરનું એલ્જિબ્રા છે. જો એના લોઝ છે એ જો એ ફોલો કરે તો એને શું કહેવાય? વેક્ટર. તો એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે સપોઝ આ એક સર્કિટ છે. બરાબર. એમાં તો કે શું છે? તો કે આ રેઝિસ્ટર્સ છે અને આપણે બેટરી સાથે કનેક્ટ કર્યું છે. તો કે આ પોઝિટિવ ટર્મિનલ છે અને આ નેગેટિવ ટર્મિનલ. બરાબર. તો કરંટ ઓલવેઝ ફ્લો થ્રુ ધ રેઝિસ્ટન્સ. બરાબર. કઈ ડાયરેક્શનમાં ફ્લો કરશે? તો કે આપણને શીખવાડ્યું છે કે ફ્રોમ પોઝિટિવ ટુ નેગેટિવ. બરાબર. તો કરંટ અથવા યુ કેન સે વિદ્યુત પ્રવાહ
તો વિદ્યુત પ્રવાહ એ વેક્ટર છે કે સ્કેલર છે? તમે કહેશો કે સાહેબ આ જુઓ ને કે આમાંથી તો પાસ થાય જ છે, બરાબર, તો એની ડિરેક્શન ક્યાંથી ઓલવેઝ પોઝિટિવ ટુ નેગેટિવ, તો એ પછી વેક્ટર જ હોય ને, બરાબર. હવે સપોઝ આ રેઝિસ્ટર છે, એને આપણે કોઈ પણ જગ્યાએ ફેર, બરાબર, તો એક રેઝિસ્ટર છે એને આપણે બીજો રેઝિસ્ટર આમાં એડ કરીએ, અહીંયા સપોઝ એડ કરીએ, તો હવે આમાંથી જ પાસ થશે, બરાબર. તો કે આ પોઝિટિવ ટુ નેગેટિવ છે એ તો ફિક્સ જ છે ડિરેક્શન એની, એના માટે આપણે મેન્શન કરવાની જરૂર નથી, બરાબર. તો એનો જે લોઝ છે વેક્ટર એલ્જિબ્રાના લોઝ એ આપણે જ્યારે ભણીશું ત્યારે ખબર પડશે કે ભાઈ આમાં આપણે ડિરેક્શનની કોઈ જરૂર નથી. તો કરંટ ઇઝ સ્કેલર ક્વોન્ટિટી. શું કામ? તો કે આ વાયર છે એને આપણે કોઈ પણ જગ્યાએ રાખીએ, બરાબર, તો એની દિશા આ દિશામાં જશે એવું કહી શકાય નહીં, બરાબર. જેમ વાયર ફ્લેક્સિબલ હશે તો બધામાં કેવું હશે, ડિફરન્ટ ડિરેક્શન હશે, તો એની ડિરેક્શન કઈ રીતે નક્કી કરવી? આ ડિરેક્શન, આ ડિરેક્શન, આ ડિરેક્શન, વર્ટિકલ ડિરેક્શન, આ ડિરેક્શન, તો કે ડિરેક્શન ફિક્સ થાય નહીં, બરાબર. અને ઇટ ડઝ નોટ ઓબેઝ ધ લોઝ ઓફ વેક્ટર એલ્જિબ્રા. વેક્ટર એલ્જિબ્રાના લો તો આપણે ભણીશું ત્યારે આ કેસ છે એ સમજાવીશું. So this third sentence, it obeys the laws of vector algebra. That is also very important. Okay. So now vector ની ક્યારે જરૂર પડે? તો કે normal case માં when there is a one dimensional motion. So if I say okay, motion along positive x direction. તો આ હશે motion along negative x direction. કેવી હશે? આમ હશે, બરાબર. તો આ નેગેટિવ અને પોઝિટિવ, તો ખાલી પોઝિટિવ નેગેટિવ થી જ આપણને ડિરેક્શન મળી જાય, તો આપણે એમાં કઈ બહુ જાજી માથાકૂટમાં પડવાની જરૂર નથી. પણ when motion is two dimensional motion, when motion is three dimensional motion, at that time it is necessary to specify the system. So for that we can use different system. Already you are familiar with rectangular coordinate system. So many aspects of physics involve description of location in the space. It means two-dimensional motion. So now you can see in this space, okay, so you can see x-axis, y-axis, okay, so any point P, suppose coordinate 5, 3, it means distance of this point from the origin, that is 5 along x-axis and 3 along y-axis. આવી રીતે આપણને કોઈ પણ કોઓર્ડિનેટ્સ આપે, સપોઝ x અને y, તો આપણે એની પોઝિશન છે એ એક્ઝેક્ટલી ડિફાઇન કરી શકીએ, બરાબર. તો આ એક્ઝેક્ટ પોઝિશન ડિફાઇન કરવી હોય તો આપણે એને કઈ રીતે કરી શકીએ? સો ફોર ધેટ we will develop a system. Okay, now suppose instead of xy, suppose આ પોઝિશન ફિક્સ જ છે 5, 3, તો એક આપણે લખી શકીએ કોઓર્ડિનેટ સિસ્ટમ, that is called rectangular coordinate system. અને સેકન્ડ આપણે શું કરી શકીએ? તો કે we can join this point P with O. સપોઝ આ પોઈન્ટ P છે એને આપણે O સાથે જોઈન કરી દઈએ, તો આ સપોઝ આ ડિસ્ટન્સ કેટલો આવશે OP? તો કે જો આ ડિસ્ટન્સ 5 હોય, આ ડિસ્ટન્સ 3 હોય, તો આ ડિસ્ટન્સ કેટલું થાય? તો કે આપણને ખબર જ છે √3² + 5². તો આ કેટલું થશે? √25 + 9. So 25 + 9, so that is √34. તો કોઈ પણ ઓબ્જેક્ટની સ્પેસિફાઈ કરવી હોય તો આપણે એક શું કહી શકીએ? તો કે ઓબ્જેક્ટની પોઝિશન તો કે x એક્સિસ થી 5 અને y એક્સિસ થી 3, એક એ રીતે કહી શકીએ. સેકન્ડ, ઓબ્જેક્ટની પોઝિશન √34. હવે સપોઝ આને રફ લઈ લઈએ તો √36, તો કેટલું થાય? 6. તો કે ઓબ્જેક્ટ છે કેટલો છે? તો કે 6 મીટર ફ્રોમ ધ ઓરિજિન. તો એટલું ચાલશે? નહીં ચાલે. શું કામ? તો કે આપણે ખાલી એટલું જ કહીએ કે 6 મીટર ફ્રોમ ધ ઓરિજિન, તો ઓબ્જેક્ટ ક્યાં હોઈ શકે? તો કે આ આખા સર્કલમાં ગમે ત્યાં હોઈ શકે. ઇટ મીન્સ કે ખાલી 6 મીટર કહેશું તો ચાલશે નહીં. તો આપણે જો એની એક્ઝેક્ટ પોઝિશન આપવી હોય તો શું આપવું પડે?
તો કે પ્લસ આપણે આપણું શું આપવું પડે એંગલ થીટા. તો કે એંગલ આપણે એમ કહીએ કે ભાઈ અંડર રૂટ 36 ઓર 34 એટલે 6 અને એંગલ કેટલો તો કે 30. જો આપણે આ રીતે સ્પેસિફાઈ કરીએ એક કોઓર્ડિનેટ શું સ્પેસિફાઈ કરીએ 6 અને એંગલ સ્પેસિફાઈ કરીએ 30. તો હવે એની પોઝિશન આવશે કેવી આવશે પરફેક્ટ આવશે. So we can develop another coordinate system in which we can mention r and theta, and that is called cylindrical coordinate system. You can say cylindrical coordinate system. The r શું બતાવશે distance from the origin and theta so angle in anti-clockwise direction from reference line from x axis. Clear? હવે આપણે જે નવી સિસ્ટમ બનાવી તો કે આપણે એક xy લખી શકીએ અને સેકન્ડ શું લખી શકીએ તો કે r and theta. Okay. So in two dimensions this description is accomplished with the use of Cartesian coordinate system, and Cartesian coordinate system is called rectangular coordinate system. So now you can see r and theta. Suppose આમાં મારે હજી એડિશન કરવું હોય તો હું શું કરી શકું તો કે સપોઝ અહીંયા હું એક લાઈન બનાવું આ ડિસ્ટન્સ શું આવશે x આ ડિસ્ટન્સ શું આવશે y અને આ શું છે થીટા. તો રિલેશન બિટવીન x y થીટા એન્ડ r તો આપણે રિલેશન કરવું જોઈએ તો કે r થીટા અને xy. જો આપણને xy આપ્યું હોય તો આપણે એને r થીટામાં લખી શકીએ અને r થીટા આપ્યું હોય તો આપણે એને xy માં લખી શકીએ. આવું આપણે ફિઝિક્સમાં જરૂર પડશે. તો જો આપણે થીટા માટે લખીએ તો sin થીટા શું થાય તો કે sin થીટા ઇઝ ઇક્વલ ટુ સામેની બાજુ છેદમાં કર્ણ તો કે sin થીટા ઇઝ ઇક્વલ ટુ y બાય r. cos થીટા શું તો કે x અપોન r. so cos થીટા x અપોન r. tan થીટા તો કે y બાય x. બરાબર. જો આને હું સિમ્પ્લિફાઈ કરું તો y is equal to I can write y is equal to r sin theta and x is equal to r cos theta. તો જો એનો હું સ્ક્વેર કરી અને એડ કરું તો આ શું થશે y સ્ક્વેર આ શું થશે x સ્ક્વેર અને રાઈટ હેન્ડ સાઈડ શું આવશે r સ્ક્વેર sin સ્ક્વેર થીટા r સ્ક્વેર cos સ્ક્વેર થીટા આવું થાય. તો કે r સ્ક્વેર sin સ્ક્વેર થીટા પ્લસ r સ્ક્વેર cos સ્ક્વેર થીટા. r સ્ક્વેર કોમન કાઢશું તો અંદર શું આવશે તો કે sin સ્ક્વેર થીટા પ્લસ cos સ્ક્વેર થીટા અને એ શું થઈ જશે 1. તો આ શું વધશે આ શું થયું x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ r સ્ક્વેર. So you can write r is equal to under root x square plus y square. આ ઇક્વેશન ક્યારે યુઝ થાય તો કે xy ખબર હોય અને r ફાઇન્ડ કરવું હોય તો આનો યુઝ કરો. બરાબર. આપણને x ખબર હોય અને થીટા ખબર હોય સોરી r ખબર હોય અને થીટા ખબર હોય અને x ફાઇન્ડ કરવો હોય તો આ ઇક્વેશન તો કે x is equal to r cos theta and y is equal to r sin. બરાબર. તો લેટર ઓન આપણે ડિસ્કસ કરીશું. So this is called the component of r. So r is a vector. R is a vector and component of r along x-axis. So this component of r along x-axis that is called r cos theta. Okay, component of r along y-axis that is called r sin theta. આપણે આ પાછળથી આ બધી વસ્તુ ડિસ્કસ કરીશું. અત્યારે આપણે ખાલી એટલી જ જરૂર છે કે રિલેશન બિટવીન x y r and theta. તો શું રિલેશન આવ્યું તો કે x is equal to r cos theta, y is equal to r sin theta and then theta is equal to y by x, r is equal to under root x square plus y square. Clear? So these four expressions relating coordinate xy to the coordinate r theta. Okay, xy અને r theta વચ્ચેનું આપણને આ રિલેશન. ક્લિયર? હવે આપણે કોઈ પણની પોઝિશન બતાવી હોય તો કાં આપણે xy લખી શકીએ કાં આપણે r theta લખી શકીએ. ક્લિયર? So now introduction to vector and scalar. So already we have discussed vector which require magnitude as well as direction, while scalar quantity
doesn't require direction, it requires only magnitude. So scalar quantity is completely specified by a single value with an appropriate unit or magnitude of vector. So what are the scalar quantity? So I mean examples of scalar quantity. તો અલગ અલગ ભૌતિક રાશિ વિચારો કે જેમાં આપણે ખાલી મેગ્નિટ્યુડની જ જરૂર પડે. તો યુ કેન સે માસ, દોડ, ઓકે 5 kg, કોઈ દિશાની જરૂર પડશે નહીં પડે. ઓકે, સો ટેમ્પરેચર, ઓકે 30 degree, only require magnitude. Volume, only require magnitude. Length, only require magnitude. Okay, so scalar quantities are volume, mass, speed, time interval. આ બધું શું જોશે? સ્કેલર ક્વોન્ટિટી. એરિયા, તો એરિયા કઈ દિશામાં એવી ક્યારે જરૂર પડે? યસ, એરિયા ઇઝ અ વેક્ટર ક્વોન્ટિટી, કારણ કે એમાં મેગ્નિટ્યુડ એઝ વેલ એઝ ડિરેક્શન બંનેની જરૂર પડશે. કઈ રીતે? ઓકે, સમજાવો. સપોઝ પ્રેશર, what is pressure? So pressure is equal to force per unit area. હવે સપોઝ આપણે પ્રેશર એપ્લાય કરીએ, સપોઝ આપણે અત્યારે આ ટેબલ છે એના ઉપર પેન દ્વારા પ્રેશર આપીએ તો આ શું આપ્યું આપણે? ફોર્સ. તો પ્રેશર એટલે કેવું આવશે? તો કે ફોર્સ અપોન એરિયા. હવે સપોઝ હું ફોર્સની ડિરેક્શન ચેન્જ કરું. સપોઝ પહેલા જે ફોર્સ હતો એ કેટલો હતો? તો કે 5 ન્યૂટન. હવે હું ફોર્સની ડિરેક્શન ચેન્જ કરું તો છે તો 5 ન્યૂટન જ, પણ આ દિશામાં લાગશે. અહીંયા પ્રેશર જે આવશે એ સેમ આવશે કે ડિફરન્ટ આવશે? કે સપોઝ આ એંગલ કેટલો છે? 30, બરાબર. તો હવે જે કોમ્પોનન્ટ, આ ફોર્સનો એક કોમ્પોનન્ટ જે આ પ્રેશર એપ્લાય કરવા માટે રિસ્પોન્સિબલ છે એ કેટલો હશે? તો કે આનો વર્ટિકલ કોમ્પોનન્ટ લેવાનો. તો કે આ એનો હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ, વર્ટિકલ કોમ્પોનન્ટ. તો એ કેવું પડે? તો કે 5 sin 30. sin 30 કેટલું થાય? તો કે 1/2. તો કેટલો લાગશે? 2.5 ન્યૂટન. તો પહેલા ફોર્સ જે 5 ન્યૂટન હતો એ ફોર્સ હવે કેટલો થઈ ગયો? તો કે 2.5 ન્યૂટન. તો પ્રેશર છે કેવું થશે? તો કે ઘટી જશે. ઓકે, સો ઇટ મીન્સ પ્રેશર. સો when you define the pressure, the area is always perpendicular to the force, or area should be perpendicular to the force. It means whenever we mention the area, so area it may be perpendicular. Okay, suppose consider this cylinder. Suppose આ શું છે? ઓકે, સિલિન્ડર છે. તો કે આ સિલિન્ડરને હું કટ કરું તો કઈ રીતે કટ કરી શકું? I can cut in this way, I can cut in this way. Now in both this case, area, suppose here area A1 and area 2. So area A1 and area A2 both are same? No, both are different because the direction of section is different. બંનેમાં ડિરેક્શન કેવી છે? ડિફરન્ટ છે. જો આપણે આને ઉપરથી જોઈશું તો એનો શેપ આપણને કેવો લાગશે? તો કે આવો ઓવલ શેપ લાગશે. અને આને આપણે અહીંયા કટ કરશું તો કેવો લાગશે? એમ તો કે પરફેક્ટ સર્કલ લાગશે. બરાબર. તો એરિયા જ્યારે લેશું ત્યારે ડિરેક્શન ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. પછી આપણે મેગ્નેટિક્સમાં, બરાબર, કરંટમાં બધામાં આપણે એરિયા કેવો આવશે? વેક્ટર ક્વોન્ટિટી. તો એરિયા ઇઝ નોટ ધ સ્કેલર ક્વોન્ટિટી. બરાબર. તો એરિયા તો કે સ્કેલર હોય, વેક્ટર હોય તો વેક્ટરની ડિરેક્શન હોય. યસ, તો કે વેક્ટરની ડિરેક્શન હોય. એના માટે આપણે શું યુઝ કરશું? તો કે વી વિલ યુઝ રાઈટ હેન્ડ રૂલ. એનો રૂલ રાઈટ હેન્ડ સ્ક્રૂ રૂલ. બરાબર. તો એનો આપણે રૂલ યુઝ કરશું જેના પરથી આપણને એરિયાની ડિરેક્શન મળશે. તો આગળ આપણે આ બધી વસ્તુ ડિસ્કસ કરીશું. નાઉ ક્લિયર? સો એરિયા ઇઝ સ્કેલર, એરિયા ઇઝ વેક્ટર ક્વોન્ટિટી. Now vector quantity is completely specified by the number with an appropriate unit, magnitude of the vector plus a direction. Okay, suppose displacement. Okay, initially object ક્યાં હશે? Okay, initially object છે એ અહીંયા હશે. પછી આ પાથ ઉપર એ મૂવ થતો રેન્ડમ પાથ આપણે સપોઝ ફરવા નીકળ્યા હોય તો કેવી રીતે નીકળીએ? તો કે બસ આપણે જ રસ્તા ઉપર છીએ, બીજું કોઈ છે નહીં. તો બાઇકમાં મોજે મોજ ભયે ઘા આ રીતે ચાલીએ તો અહીંયા છેલ્લે આપણે બી ઉપર પહોંચી જઈએ. તો બી ઉપર પહોંચશું ત્યારે આપણને ખબર પડે કે ભાઈ આપણું ડિસ્પ્લેસમેન્ટ કેટલું? તો કે ડિસ્પ્લેસમેન્ટ તો કે A to B. તો કે આ ડિરેક્શન તો કે ઇમ્પોર્ટન્ટ છે, ખાલી લેન્થ ઇમ્પોર્ટન્ટ નથી. તો ડિસ્પ્લેસમેન્ટ
is a vector or scalar, so displacement is vector quantity. ખબર પડે કે હવે આપણે રેન્ડમલી ચાલ્યા એના કારણે પેટ્રોલ છે એ વધારે પતી ગયું. હવે આપણે શું કરવું પડશે તો કે કંઈક જુગાડ કરવો પડશે. બરાબર, તો આ ડિસ્પ્લેસમેન્ટ ઇઝ વેક્ટર ક્વોન્ટિટી. સો ઇટ ડિપેન્ડ્સ ઓન ફાઇનલ પોઝિશન એન્ડ ઇનિશિયલ પોઝિશન. એટલે તો ડિસ્પ્લેસમેન્ટ શું છે? વેક્ટર ક્વોન્ટિટી. So another example of vector quantity is displacement. So the displacement vector is independent of the path taken by the particle between two. બરાબર, તો વેક્ટર હોય તો હંમેશા ડિસ્પ્લેસમેન્ટ છે તો એની આપણે જે ડિરેક્શન છે ક્યાંથી લેશું તો કે ફ્રોમ ઇનિશિયલ પોઝિશન ટુ ફાઇનલ પોઝિશન. તો વેક્ટરની ડિરેક્શન હંમેશા કેવી આવે? ફ્રોમ ઇનિશિયલ પોઝિશન ટુ ફાઇનલ પોઝિશન. હવે સપોઝ આપણે વેક્ટર છે એને આપણે રિપ્લેસ કરવું હોય તો કઈ રીતે થાય તો કે ડિસ્પ્લેસમેન્ટ માટે અત્યાર સુધી આપણે શું લખતા હતા તો કે ડિસ્પ્લેસમેન્ટ માટે અત્યાર સુધી આપણે શું લખતા હતા તો કે ઘણી વખત આપણે s લખતા હતા, ઘણી વખત આપણે d લખતા હતા. બરાબર, તો આ s ને d તો કે એક છે આમાંથી ડિસ્ટન્સ છે ને એક છે એ ડિસ્પ્લેસમેન્ટ છે. બરાબર, તો આપણને ખબર કઈ રીતે પડે તો કે જોઈને ખબર પડે નહીં, પણ હવે તો કે આપણે નોટેશન તો કે s જો એની ઉપર હું આ રીતે એરો લગાવું તો એ એરો લાગે તો એ શું કહેવાય? વેક્ટર. અને જેની ઉપર એરો ના હોય એને શું કહેવાય? કે સ્કેલ. બરાબર, ઘણી વખત આપણે શું યુઝ કરશું તો કે બોલ્ડ ફેસ લેટર. તો બોલ્ડ ફેસ લેટર હોય તો એ ઘણી વખત આપણે શું કરશું તો કે વેક્ટર તરીકે લઈ શકશું. બટ નોર્મલ કેસમાં આપણે કોઈ પણ જગ્યાએ બોલ્ડ ફેસ લઈએ અને ઉપર એરો ડ્રો કરીએ તો એ શું બતાવશે? એ બતાવશે વેક્ટર. તો કે વેક્ટર હોય એનું મેગ્નિટ્યુડ હોય, આ મેગ્નિટ્યુડ હોય, ડિરેક્શન હોય તો કે આ ડિરેક્શન હોય. તો ડિરેક્શન કઈ રીતે મળે અને મેગ્નિટ્યુડ કઈ રીતે મળે તો કે જો આપણે ખાલી a લખીએ તો ખાલી a એ શું બતાવશે? એનું મેગ્નિટ્યુડ. બરાબર, અથવા એક સેકન્ડ તો કે મેગ્નિટ્યુડ આપણે a આ રીતે લખીએ વેક્ટર. બરાબર, અને એને આપણે મોડમાં લખીએ, માનાંકમાં લખીએ તો એ પણ શું બતાવશે? એનું મેગ્નિટ્યુડ. તો સપોઝ કોઈ એક વેક્ટર છે, વેક્ટર a, that is equal to 50. આટલું ચાલશે? નહીં ચાલે. તો શું લખવું પડે તો કે towards north. હવે આ કેવું થઈ ગયું? પરફેક્ટ. તો કે a કેટલું છે તો કે 50 મીટર towards north. તો આ તો સમજાઈ ગયું. તો કે હવે આ વેક્ટર બતાવો, ડ્રો કરીને બતાવો. વેક્ટર ડ્રો કેમ થાય તો કે આ રહ્યો સાહેબ, એમાં શું હવે આ વેક્ટર આ કેવું છે? ટુવર્ડ્સ નોર્થ. ના ના, ટુવર્ડ્સ નોર્થ નો કહેવાય, આને કહેવાય ટુવર્ડ્સ ઈસ્ટ. ચલો ચલો માની લો કે નોર્થ ની જગ્યાએ મેં તમને ઈસ્ટ આપ્યું હતું. ચલો આ ટુવર્ડ્સ ઈસ્ટ. તમને ખબર કેમ પડે કે આ 50 છે? તો કે આની લેન્થ છે તો કે જો આ એની લેન્થ છે એ શું બતાવે તો કે મેગ્નિટ્યુડ ઓફ વેક્ટર. અને આ એરો શું બતાવે તો કે ડિરેક્શન ઓફ વેક્ટર. તો આ લેન્થ છે એ 50 છે એ કેમ ખબર પડે Okay, for that we have to select the scale. Okay, select scale. Okay, 1 centimeter is equal to 10 meter. આ જે વેક્ટર છે એ કેટલું છે તો કે જો આપણે અહીંયા આપણે સ્કેલ કેટલું લઈએ તો કે 1 સેન્ટીમીટર તો એ કેટલું બતાવશે? 10. હવે આ 2, 3, 4 અને 5 સેન્ટીમીટર તો એ શું બતાવે તો કે 50 મીટર. ચલો હું એક નવું એસાઇનમેન્ટ આપું. ડ્રો કરો. Okay, draw force of 50 Newton along north. Force છે કેવો લેવાનો છે કે 50 ન્યૂટન along north. તો સિમ્પલ, along north એટલે કઈ દિશા આવશે તો કે વર્ટિકલ લાઈન આવશે along north. બરાબર, હવે 50 ન્યૂટન તો સપોઝ ડિસાઈડ કરો સ્કેલ. સ્કેલ શું લેશું તો કે 1 સેન્ટીમીટર ઇઝ ઇક્વલ ટુ 10 ન્યૂટન. 1 સેન્ટીમીટર, 2 સેન્ટીમીટર, 3 સેન્ટીમીટર, 4 સેન્ટીમીટર. આ શું આવશે? આનો વધારાનો લઈ લો તો કે 5 સેન્ટીમીટર. આ શું થયું? લે તો લાઈન હવે આપણે ગમે ત્યાં ગમે તેમ ડ્રો કરી શકીએ નહીં, કારણ કે લાઈન તો એનો લેન્થ શું બતાવે તો કે મેગ્નિટ્યુડ, અને આ એરો શું બતાવે કે ડિરેક્શન.
Always we take direction from tail to head. આને શું કહેવાય? head of the vector. આને શું કહેવાય? tail of the vector. Always direction આપણે ક્યાંથી ક્યાં લેશું? તો કે from tail to head. So magnitude of vector A is always written either bold face or in the mode. આને શું કહેવાય? માનાંક અથવા મોડ. મોડમાં આપણે લખશું તો એ શું બતાવશે? મેગ્નિટ્યુડ. So magnitude of vector is always positive number. વેક્ટર છે એનું મેગ્નિટ્યુડ હંમેશા કેવું હશે? પોઝિટિવ નંબર. મેગ્નિટ્યુડ ક્યારેય નેગેટિવ હોઈ શકે નહીં. તો હું એમ કહું કે વેક્ટર A is -50 ન્યૂટન. આનું મેગ્નિટ્યુડ કેટલું હશે? 50. આ માઇનસ શું બતાવે? ઓકે, ઓલરેડી વી હેવ ડિસ્કસ. માઇનસ શું બતાવે? ડિરેક્શન. ડિરેક્શન તો એ કઈ ડાયરેક્શનમાં હશે? કે સપોઝ ખાલી 50 હોત તો કઈ આવત? તો કે પોઝિટિવ x ડિરેક્શન. લેન્થ શું બતાવે? 50. પણ -50 તો એની ડિરેક્શન કઈ આવશે? તો કે નેગેટિવ x ડિરેક્શન. અને લખવાનું મેગ્નિટ્યુડ કેટલું આવે? તો કે 50 ન્યૂટન. તો કે માઇનસ એ આપણને ઓટોમેટિક ખબર પડી ગઈ. ટેલ ટુ હેડ. ક્લિયર? તો વેક્ટર મેગ્નિટ્યુડ ઇઝ ઓલવેઝ પોઝિટિવ. So vector, now again, physical quantities having magnitude, direction and obeying the laws of vector algebra are called vector. Okay, so in the physical quantity has magnitude and direction both, then it does not always imply that it is vector. So for that, it to be third condition of obeying laws of vector algebra has to be satisfied. Like current. સપોઝ વાયર છે તો આપણે એને ગમે તેમ રાખી દઈએ તો એની ડિરેક્શન છે એ રેન્ડમ થાય નહીં, કારણ કે એ વેક્ટર એલ્જિબ્રાના લોઝ છે એ સેટિસ્ફાઈ નથી કરતું. અને લોઝ કયા છે તો એ આપણે શીખીશું એટલે ઓટોમેટિક તમને સમજાઈ જશે. So this third condition that is also very very. So some properties of vector. તો જો વેક્ટર્સ છે તો એક એની દિશા, તો એની ઘણી બધી પ્રોપર્ટીઝ છે. એટલે શું થાય તો કે એની લાક્ષણિકતાઓ. One is equality of vectors. અત્યાર સુધી આપણે શું લખતા હતા? તો કે 3 is equal to 3. 3 is equal to 3. હવે વેક્ટર છે, બરાબર? તો હવે વેક્ટરમાં આપણે એક સપોઝ આપણે એમ લખીએ કે ભાઈ વેક્ટર A is equal to 3. વેક્ટર B is equal to 3. આ બંને ઇક્વલ વેક્ટર છે. I can write A is equal to B. No. Okay, આ 3 છે એ કઈ દિશામાં હોઈ શકે? તો કે મે બી ટુવર્ડ્સ નોર્થ. આ 3 તો કે મે બી ટુવર્ડ્સ ઈસ્ટ. તો આ બંનેને મેગ્નિટ્યુડ સેમ છે પણ બંનેની ડિરેક્શન કેવી છે? ડિફરન્ટ. So if direction is different, so we cannot write A is equal to B. તો એલ્જિબ્રા કરતા જુદું પડ્યું. 3 3 ઇક્વલ થાય પણ A is equal to B આપણે આ કન્ડિશનમાં લખી શકીએ નહીં, because magnitude and direction both are not same. Okay, so for equality of the vector, the magnitude as well as the direction both should be same. તો એનું મેગ્નિટ્યુડ એ સેમ હોવું જોઈએ અને દિશા પણ સેમ હોવી જોઈએ. So you can see vector A, B, C and D આ બધાનું મેગ્નિટ્યુડ સેમ છે. શું કામ? તો કે દરેક વેક્ટરની લેન્થ કેવી છે? સેમ. અને દરેકની દિશા પણ કેવી છે? સેમ. ઇટ મીન્સ ઓલ ધીઝ વેક્ટર્સ આર ઇક્વલ. આ બધા વેક્ટર છે એને કેવા કહેશું? તો કે ઇક્વલ વેક્ટર. સો કન્ડિશન ફોર ઇક્વાલિટી ઓફ ધ વેક્ટર. So for many purpose, two vectors and may be defined to be equal if they have same magnitude and if they point in the same direction. બરાબર? તો એની ડિરેક્શન એ સેમ હોવી જોઈએ અને મેગ્નિટ્યુડ. તો આનાથી આપણે શું ફાયદો થશે? તો કે જ્યારે આપણે લોઝ ઓફ વેક્ટર એલ્જિબ્રા એટલે એડિશન, સબસ્ટ્રેક્શન એ બધું ભણીશું ત્યારે તો કે આ વેક્ટર અત્યારે આ પોઝિશનમાં જાય, આ વેક્ટર આ પોઝિશનમાં જાય. તો આ વેક્ટરને સપોઝ હું ઓરિજિનથી ડ્રો કરું તો આ સપોઝ આની જેટલી લેન્થ છે એટલી જ એની લેન્થ હોય, બરાબર? તો આ વેક્ટર અને આ વેક્ટર બંને કેવા થશે? સેમ થશે. એનો મતલબ કે આ વેક્ટરને હું પ્લેનમાં એટલે કે આ સમતલમાં હું કોઈ પણ જગ્યાએ શિફ્ટ કરું
તો એ વેક્ટરમાં કોઈ ચેન્જ આવશે નહીં. એનો મતલબ કે આ વેક્ટરથી હું એના બધા એલ્જિબ્રાના લો યુઝ કરવા માટે આનો બેનિફિટ લઈ શકું. ઇટ મીન્સ વી કેન ચેન્જ ધ પોઝિશન ઓફ વેક્ટર. Okay, so this property allows us to move a vector to position parallel to itself in a diagram without affecting the vector. એટલે કે આ વેક્ટરને હું કોઈ પણ જગ્યાએ અહીંયા પણ શિફ્ટ કરી શકું, અહીંયા પણ શિફ્ટ કરી શકું, અહીંયા પણ શિફ્ટ કરી શકું, કોઈ પણ જગ્યાએ હું એને પ્લેનમાં શિફ્ટ કરી શકીશ. એના કારણે આપણે વેક્ટર એલ્જિબ્રાના લોઝ છે એ એપ્લાય કરી શકશું અને ડાયાગ્રામ બનાવી શકશું. તો સેકન્ડ, તો કે એડિશન ઓફ વેક્ટર. હમણાં જ આપણે જે ડિસ્કસ કર્યું કે આપણે ઇક્વાલિટીને કારણે હવે શું કરી શકીએ, તો કે વેક્ટર ઈ. હમણાં મેં તમને શું કીધું હતું કે ચલો હું તમને એક આપું કે સપોઝ વેક્ટર એ, વેક્ટર એ આ કેટલો છે, તો કે 5 બસ 5 ઇનફ છે. શું કામ, તો કે ઓલરેડી મેં એની ડિરેક્શન આપી દીધી, બરાબર. વેક્ટર બી એ કેટલો આપ્યું છે, તો કે વેક્ટર બી is also 5. વેક્ટર બી એ કેટલો છે, કે એ 5 છે. તો કે if I say now વેક્ટર a plus વેક્ટર બી, તો 5 plus 5 તો શું થાય, તો કે 10. સાચું? તો 5 plus 5 is not equal to 10. આ શું છે, વેક્ટર. તો વેક્ટરમાં જેવું સીધું દેખાય એવું ક્યારેય હોય નહીં. તો વેક્ટર તો કેવું છે, તો કે વેક્ટર એમાં દેખાય એના કરતાં કંઈક જુદું હોય. હવે એડિશન કરવું હોય તો શું કરવાનું, તો કે ફર્સ્ટ એના રૂલ્સ ફોલો કરવાના. આપણને આમાં રૂલ્સ ખબર જ છે, 5 + 5 આ એલ્જિબ્રાના લો હતા. હવે આપણે વેક્ટરના લો ભણીશું. તો કે પહેલા શું કરવાનું, તો કે ફર્સ્ટ ડ્રો વેક્ટર એ ઇન ગિવન પોઝિશન. આપણે શું કરવાનું, તો કે આપણે પહેલા વેક્ટર એ ડ્રો કરીશું. સેમ ડિરેક્શન, સેમ મેગ્નિટ્યુડ, સેમ લેન્થ, સેમ ડિરેક્શન. આ શું થઈ ગયું, વેક્ટર એ. હવે આપણે શું કરીશું, તો કે આ શું છે આપણી ટેલ અને આ શું છે હેડ. તો નાઉ ડ્રો another vector, okay, or join the tail of another vector to the head of first vector. તો આની ટેલ અને આની હેડ આ બેને શું કરવાનું, જોઈન કરતા. આ વેક્ટરને આપણે શિફ્ટ કરીશું કારણ કે હવે આપણે પેરેલલ વેક્ટર છે એ ડ્રો કરી શકીએ, બરાબર. તો આ વેક્ટર બી, તો કે વેક્ટર બી આ એની શું હતી, ટેલ, અને આ શું છે એનું હેડ. આ શું થઈ ગયું, વેક્ટર એ, આ શું થઈ ગયું, વેક્ટર બી. જ્યારે આવું જોઈન થઈ જાય પછી આપણે શું કરવાનું, તો કે હવે શું કરવાનું, તો કે આ જે સેકન્ડ વેક્ટર એનો હેડ અને ફર્સ્ટ વેક્ટર એની ટેલ. ફરીથી આ શું છે, આને કહેવાય વેક્ટર એ પ્લસ બી, બરાબર. તો આ જે છે એને શું કરશું, તો કે આ એની હેડ હતી ને આ શું છે એની ટેલ. તો આ આવશે એ શું આવશે, a પ્લસ બી. હવે આપણે કહી શકીએ 5 + 5 10, નો. 5 + 5 જો આ એંગલ છે એ કેટલો હોય, તો કે 60. તો એના માટે આપણે શું કરવું પડશે, તો કે ફરીથી આખું આપણે ઇક્વેશન ડિરાઈવ કરવા પડશે. એનું ઇક્વેશન આવશે a + b નું આખું, તો કે √a² + b² + 2ab cos θ. પણ 5 + 5 છે એ 10 થાય નહીં, બરાબર. તો મિત્રો તમારે શું કરવાનું, તો કે આજે એક એક્ઝામ્પલ તમારે સોલ્વ કરવાનું છે, બરાબર. એ એક્ઝામ્પલ છે એ ગ્રાફિકલી તમારે સોલ્વ કરવાનું છે. તો ગ્રાફિકલી સોલ્વ કરશો એટલે તમને વેક્ટર શું છે એ ખ્યાલ આવી જશે. તો કે આ વેક્ટર એ હું તમને આપું છું કે જેનું મેગ્નિટ્યુડ કેટલું છે, તો કે 60 અને આ ફોર્સ કેટલો છે, તો કે ન્યૂટન. હવે હું તમને એક બીજો વેક્ટર ફોર્સ આપું છું, તો વેક્ટર બી, બરાબર. આવું લખી શકાય નહીં, આ મેં ખોટું લખ્યું છે, આ સાચું છે. તો બી ઈ કેટલું છે, તો કે એ છે 40. ઈ કેટલો છે, 40 ન્યૂટન. તો એની તમારે હવે ડિરેક્શન લેવાની છે. ડિરેક્શન હું તમને આપી દઉં છું અને ડિરેક્શન છે 30 ડિગ્રી, બરાબર. તો એ એનું મેગ્નિટ્યુડ કેટલું છે, 60. ડિરેક્શન કઈ છે, તો કે ઈસ્ટ ડિરેક્શન. આ બી છે, એંગલ 30 છે, મેગ્નિટ્યુડ કેટલું છે, 40. તો એનું તમારે રિઝલ્ટન્ટ છે એ ફાઇન્ડ કરીને આપવાનું છે, બરાબર. તમારે શું કરવાનું છે, તો કે વેક્ટર એ
પ્લસ વેક્ટર બી. આ ફાઇન્ડ કરી, ગ્રાફિકલી ડ્રો કરી અને તમારે એનો આન્સર આપવાનો છે. ક્લિયર? તો એડિશન ઓફ વેક્ટર, તો એડિશનમાં શું કરવાનું? તો કે પહેલા વેક્ટર એ ડ્રો કરો, એના હેડ ઉપર સેકન્ડ વેક્ટરની ટેલ થી વેક્ટર ડ્રો કરો અને આનું હેડ અને આની ટેલ એ બેને જોઈન કરો. તો એ શું મળશે તમને? વેક્ટર એચ. એ મળશે એડિશન ઓફ વેક્ટર. So rules for adding vectors are conveniently described by graphical method. So to add vector B to A, first draw vector A on the graph paper with magnitude represented by convenient length scale. Okay, then draw to the same scale with its tail starting from tip as shown in the figure. The resultant vector is the vector drawn from tail off to the tail off. બરાબર? હવે સપોઝ બેની જગ્યાએ 3 વેક્ટર હોય, 4 વેક્ટર હોય, તો now you can see here. તો કે પહેલા ફર્સ્ટ વેક્ટર ડ્રો કરો, પછી સેકન્ડ વેક્ટર તો કે એની ટેલ અને આ હેડ. હવે થર્ડ વેક્ટર ની ટેલ અને સેકન્ડ ની હેડ. તો કે આ થર્ડ ની ટેલ અને સેકન્ડ. હવે ફોર્થ વેક્ટર ની ટેલ અને થર્ડ નું હેડ આ ડ્રો કરો અને લાસ્ટ જે હેડ આવે ઈ હેડ અને ફર્સ્ટ ની ટેલ આને જોઈન કરી દો તો આ શું મળશે? resultant vector. So now you can see A plus B plus C plus D. આ તમે જોઈન. ક્લિયર? હવે આપણે કોઈ પણ ગમે તેટલા વેક્ટર હોય તો આપણે એને જોઈન કરી શકીએ. So R is the vector drawn from tail of the first vector to the tip of last vector. અને આપણે શોર્ટકટમાં ઘણી વખત શું કહેશું? તો કે from head to tail method. So head to tail એનો મતલબ શું થશે? તો કે આનો હેડ ને આનો ટેલ. So from head to tail અને આપણે head to tail. હેડ તો આને જોઈન કરી દો, આ ટેલ અને આ હેડ. ક્લિયર? So construction in the figure 3.8 is known as commutative. So A plus B, આપણે suppose 3 plus 5 is equal to 5 plus 3. એવું થાય ને? 3 plus 5 એટલે કેટલું થાય? 8. 5 plus 3 કેટલું થાય? 8. તો વેક્ટરમાં એવું થાય? Yes, in vector also it is true. So that is called A plus B is equal to B plus A. કઈ રીતે એવું થાય? તો કે સપોઝ જો ચેક કરીએ તો આપણે શું કીધું? A. તો A plus B નો મતલબ શું થાય? તો કે પહેલા વેક્ટર શું ડ્રો કરવાનું? તો કે પહેલા વેક્ટર A ડ્રો કરો, અહીંયા વેક્ટર A ડ્રો કરો, એમાં વેક્ટર B એડ કરો, આમાં વેક્ટર B એડ કરો અને આ આવશે શું આવશે? રિઝલ્ટન્ટ A plus B. આ શું છે? A plus લે. હવે હું એમ કહું કે B plus A, તો પહેલા મારે શું ડ્રો કરવું પડે? B. તો ચલો અહીંથી હું શું ડ્રો કરું? તો કે પહેલા B ડ્રો કરું. બરાબર? હવે A, તો કે B નું હેડ અને A ની ટેલ, તો આ શું થશે? A. હવે આ બેનો સમ કરું તો આ શું આવશે? A plus B. તો સેમ આવશે લાઈન. It means A plus B is equal to B plus A. It means law of commutative that is applicable to vector. Clear? તો વેક્ટર છે એ લો ઓફ કોમ્યુટેટિવ શું કરશે? ફોલો. હવે સપોઝ A plus B plus C કન્સિડર કરો. હું એમ કહું કે A plus B plus C, A plus B plus C. હવે આપણે અલગ અલગ ગ્રુપ બનાવી શકીએ. સપોઝ I can select B plus C plus A, or I can select A plus B plus C. Both are different or both are same. એના માટે શું કરવું પડે? તો કે એના માટે એક્સરસાઇઝ કરવી પડશે. શું કરવી પડશે? તો કે B plus C, તો પહેલા આપણે શું કરવું પડે? B plus C એડ કરવું પડે. તો આ શું છે? B અને આ શું છે? C. એને એડ કરીએ તો આ જે આવશે એ શું આવશે? B plus C. અને એને એડ કરી દો શેમાં? તો કે A માં. તો કે અહીંયા A અને એમાં B plus C એડ કરો તો આપણે શું મળશે? A plus B plus C. બરાબર? પણ આપણે એમ કહે કે A plus B plus C, તો પહેલા A એમાં B એડ કરી દો તો આપણને શું મળ્યું?
તો કે a પ્લસ b, તો કે એમાં c એડ કરી દો તો આપણું c છે, તો આ શું મળ્યું a પ્લસ b પ્લસ c. એનો મતલબ કે આપણે આ લઈએ કે આ લઈએ બંને કેવા થશે same. It means law of associative that is also applicable to vector. તો પહેલા આપણે શું કરતા હતા, તો કે આપણે શું કરતા હતા, તો કે 3 + 5 + 6, આપણી પાસે બે ઓપ્શન હતા, 3 + 5 8 + 6 તો એ કેટલું આવે 14, અથવા 5 + 6 11 + 3 તો એ કેટલું આવે 14. આ શું હતું લો ઓફ એસોસિએશન, જૂથનો નિયમ. બરાબર, આ જૂથ લઈએ કે આ જૂથ લઈએ એમાં કંઈ ફેર પડશે નહીં. So that is also applicable to vectors. It means 3 or more vectors are added, their sum is independent of the way in which individual vectors are grouped together. It means law of associative that is applicable to vector. So this property is called associative law of addition. So a plus b plus c is equal to a plus b plus c. So vector quantity has both magnitude and direction and also obeys the law of vector addition. આ બધા શું થયા law of vector addition. તો કરંટ છે ઈ આ સપોઝ આપણી પાસે એક કરંટ એક આપણે વાયર લઈએ, આ ફર્સ્ટ વાયર છે, બરાબર, આ વાયર છે એમાંથી કેટલો કરંટ પાસ, તો કે 5 એમ્પિયર. આ સેકન્ડ વાયર છે એમાંથી કેટલો કરંટ પાસ થાય છે, કે 3 એમ્પિયર. તો કે આ બંને વાયરને આપણે જોઈન કરી દઈએ તો કેટલો કરંટ થશે, તો કે 5 + 3, એટલે સમ થશે. વેક્ટર એલ્જિબ્રા લો ફોલો થશે નહીં, કારણ કે આ ડિરેક્શન છે એ ઇમ્પોર્ટન્ટ નથી. નેક્સ્ટ ઇઝ નેગેટિવ ઓફ વેક્ટર. ઓલરેડી હમણાં આપણે ડિસ્કસ કર્યું કે સપોઝ 50 ન્યૂટન અને -50 ન્યૂટન, તો 50 ન્યૂટન ક્યાં આવશે, આ ડિરેક્શનમાં આવશે, -50 ક્યાં આવશે, તો કે માઇનસ. તો નેગેટિવ ઓફ વેક્ટર, તો હું એમ કહું કે 5 અને -5 એ બે વચ્ચે ડિફરન્સ શું, તો કે આ +5 અને -5. તો આવું ક્યારે લખી શકાય, તો કે 5 એમાં આપણે -5 એડ કરીએ તો આપણને શું મળે 0. એવી રીતે વેક્ટર હોય એમાં 5 હોય અને -5 એડ કરો તો આપણને શું મળશે 0. તો જ્યારે આવું કન્ડિશન સેટિસ્ફાય કહેવાય, તો આ વેક્ટર a હોય તો આ જે સેકન્ડ છે એને શું કહેવાય, તો કે એને કહેવાય -a. તો વેક્ટર a અને -a. તો માઇનસ એ ક્યારે, તો કે જો આ કન્ડિશન એ વેક્ટરમાં આપણે એમાં -a એડ કરીએ અને 0 મળે તો -a એને શું કહેવાય, that is called negative of vector. એને આપણે શું કહેશું, તો કે negative of vector. So negative of vector a is defined as the vector that when added to a gives 0 for the vector sum. આ નેગેટિવ વેક્ટર જો આપણે એમાં એડ કરીએ અને આપણને 0 મળે આને શું કહેવાય, નેગેટિવ ઓફ a. So has same magnitude but point in opposite direction. તો એની ખાલી ડિરેક્શન કેવી હશે, ઓપોઝિટ હશે, બરાબર. એનું મેગ્નિટ્યુડ કેવું આવશે, તો કે સેમ આવશે. તો સબસ્ટ્રેક્ટિંગ વેક્ટર, થોડા આપણે વેક્ટર એડિશન ભણ્યા, હવે આપણે શું ભણશું, સબસ્ટ્રેક્શન. ચલો હવે સેમ કન્ડિશન આપું, આ શું આપ્યું છે, તો કે વેક્ટર a આપણે કેટલું મેગ્નિટ્યુડ લીધું હતું, તો કે 5 ન્યૂટન. હવે લો વેક્ટર b એનું કેટલું મેગ્નિટ્યુડ લઈએ, કે 5. તો આપણને a પ્લસ b તો આવડી ગયું. a પ્લસ b માં આપણે શું કર્યું હતું, તો કે અહીંયા પહેલા વેક્ટર a ડ્રો કરો, બરાબર, ત્યાંથી વેક્ટર b ડ્રો કરો અને પછી શું કરો, તો કે બંનેને એડ કરો. આ શું થયું, વેક્ટર a વેક્ટર b, આને કહેવાય વેક્ટર a પ્લસ વેક્ટર. હવે હું તમને નવો ટાસ્ક આપું છું, તો કે ફાઇન્ડ આઉટ a માઇનસ b. હવે આપણે જો થોડી ટેકનિક યુઝ કરીએ આને આપણે કેવી રીતે લખી શકીએ, તો કે a પ્લસ
માઇનસ બી. તો ઇનડાયરેક્ટલી જોઈએ તો આ શું છે? એડિશન જ છે. શું છે એડિશન? તો કે પેલા a ડ્રો કરવાનું, એમાં માઇનસ બી ને એડ કરી દેવાનો. તો ચલો આપણે એવું કરીએ. તો કે સપોઝ અહીંયા હું વેક્ટર a ડ્રો કરું. તો કે છે જ ઓલરેડી, ચલો નવેસરથી ડ્રો કરવાની જરૂર. તો આ શું થઈ ગયું? વેક્ટર a. માઇનસ બી એટલે શું થાય? તો કે આ પ્લસ બી. તો માઇનસ બી તો કે એક્ઝેક્ટ ઓપોઝિટ, પણ એનું મેગ્નિટ્યુડ કેવું આવે? સેમ. ડિરેક્શન કેવી આવે? તો કે એક્ઝેક્ટ ઓપોઝિટ. a માઇનસ બી. હવે આપણો વેક્ટર એલ્જિબ્રાનો રૂલ. તો કે આનું શું લેવાનું? તો કે હેડ. આની શું લેવાની? તો કે ટેલ. તો આ જે વેક્ટર છે એ શું બતાવશે? તો કે a માઇનસ બી. આ શું બતાવશે? a માઇનસ બી. હવે સમજી શકો કે 5 માઇનસ 5 0 થાય. ઓકે, એલ્જિબ્રામાં થાય પણ વેક્ટરમાં થાય નહીં, કારણ કે આનું કંઈક મેગ્નિટ્યુડ છે. બરાબર. પણ મેં એમ કીધું હોત કે 5 વેક્ટર a 5 વેક્ટર a માઇનસ 5, તો અહીંયા તો કે હા અહીંયા થાત, કારણ કે બંને કેવા છે? ઓપોઝિટ ડિરેક્શનમાં. પણ અહીંયા એવું કહી શકાય નહીં. એનો મતલબ કે થાય પણ ખરું અને ના પણ થાય. નાઉ ક્લિયર? સો ધીસ ઇઝ કોલ્ડ સબસ્ટ્રેક્શન ઓફ વેક્ટર. તો સબસ્ટ્રેક્શનમાં શું કરવાનું? તો કે જે વેક્ટર હોય એનો ઓપોઝિટ વેક્ટર લેવાનો અને એ વેક્ટરમાં એડ કરી દેવાનો. સો ધેટ ઇઝ કોલ્ડ વેક્ટર સબસ્ટ્રેક્શન. હવે આની એક શોર્ટ ટ્રીક આપું. શોર્ટ ટ્રીક શું છે? તો કે આ શું હતું? તો કે આ શું હતું? વેક્ટર a. તો પહેલા આપણે શું કરવાનું? તો કે વેક્ટર a ડ્રો કરવાનું. કઈ રીતે? તો કે એઝ ઇટ ઇઝ, જેમ આપ્યું છે એમ જ. આ વેક્ટર શું છે? કે વેક્ટર a. તો અત્યાર સુધી આપણે શું કરતા હતા? તો કે વેક્ટર b કઈ રીતે ડ્રો કરતા હતા? કે આનો હેડ અને સેકન્ડ વેક્ટરની ટેલ. તો હવે શું કરવાનું? તો કે આની જે ટેલ છે ત્યાંથી જ વેક્ટર b ડ્રો કરો. તો કે વેક્ટર a અને વેક્ટર b બંને એક જ જગ્યાએથી ડ્રો કરવાના. બરાબર. તો હવે શું કરવાનું? તો કે આનો હેડ અને આનો હેડ આને જોઈન કરી દો. આ જે વેક્ટર છે એ વેક્ટર શું આવશે? તો કે આ વેક્ટર આવશે. એ શું આવશે? તો કે a માઇનસ બી. યુ કેન સી, જો આ જે ડિરેક્શન હતી એ જ આ ડિરેક્શન આવી. તો આ શું થઈ ગયું? a માઇનસ બી. એના માટે માઇનસની જરૂર નથી. આ ટેકનિકનો આપણે યુઝ કરી શકીએ. બટ નોર્મલ કેસમાં આપણને બેનિફિશિયલ કઈ રહેશે? તો કે આ ટેકનિક. આ બધાની જરૂર ક્યારે પડશે? તો કે જો તમને યાદ હોય તો આપણે એક એક્ઝામ્પલ હતો, એમાં આપણને સ્પીડ આપી હતી. તો કે એક કાર છે એ આ દિશામાં જાય છે, પછી ઓટોમેટિક એની શું કરે છે? તો કે એની દિશા સેમ સ્પીડમાં ચેન્જ કરે છે. તો આપણે એની મેગ્નિટ્યુડ ડિરેક્શન ફાઇન્ડ કરવા માટે આપણે શું કર્યું હતું? વેક્ટરનો યુઝ કર્યો હતો. તો વેક્ટર એડિશન, સબસ્ટ્રેક્શન, એમાં આપણે શું યુઝ કરવી પડશે? તો કે આ રીતે ટ્રાયંગલ ડાયાગ્રામ બનાવી અને આપણે એની ડિરેક્શન ફાઇન્ડ કરી. ક્લિયર? નાઉ ક્લિયર? એડિશન એન્ડ સબસ્ટ્રેક્શન. આ શું થયું? તો કે આ વેક્ટર a, આ બી, બી ની જગ્યાએ ઓપોઝિટ ડિરેક્શન, આ શું આવશે? a માઇનસ બી. અથવા આ વેક્ટર a, આ વેક્ટર બી અને જોઈન 2 to 1. ડિરેક્શન કઈ કરવાની? હંમેશા 2 to 1. બરાબર. તો a minus b as minus b added to a, so that is called a minus b. So multiplying a vector by scalar. Suppose હું એમ કહું કે આ એક વેક્ટર છે, વેક્ટર a, that is 5 ન્યૂટન. હવે હું કહું કે 5a, 5 એનો મતલબ શું થાય? તો કે 5 a એટલે 5 એટલે 5, તો કેટલું થયું? 25. તો જો ફર્સ્ટ વેક્ટર આપણો આ 5a હતો, તો 5a વેક્ટર કેવો થાય? તો કે એનું મેગ્નિટ્યુડ 5 ટાઈમ્સ ઇન્ક્રીઝ થશે. એની ડિરેક્શન કેવી રહેશે? તો કે ડિરેક્શન કેવી રહેશે? તો કે સેમ. તો આને શું કહેવાય? તો કે 5. બરાબર. આ a અને આને શું કહેવાય? 5. તો એની ડિરેક્શન કેવી રહે? સેમ. હવે જે મેં એને 5 વડે મલ્ટીપ્લાય કર્યું તો એની જગ્યાએ હું એને -5 વડે મલ્ટીપ્લાય કરું. હવે શું થાય? તો કે પહેલા શું હતું? તો કે 5 હતું. હવે કેટલું થઈ ગયું? -5. તો કેટલું થશે? -25. -25.
તો કે આ વેક્ટર એ આ કેટલું છે 5, તો જો -5 હોય તો કેટલું થાય આટલું થાય, તો -25 હોય તો કેટલું થાય, તો કે આ -25 પણ ડિરેક્શન કેવી લઈ લેવાની, તો કે ઓપોઝિટ -5, માઇનસ વડે મલ્ટીપ્લાય કરી દો કે ચેન્જ ધ ડિરેક્શન, મેગ્નિટ્યુડ કેટલું આવશે, તો કે મેગ્નિટ્યુડ કેવું આવશે, સેમ. ઇટ મીન્સ યુ કેન મલ્ટીપ્લાય ધ વેક્ટર by positive scalar or you can multiply it by negative scalar. So vector A is multiplied by positive scalar quantity m. The product is a vector that has same direction as A and magnitude, that is m. If vector A is multiplied by negative scalar quantity minus m, the product minus ma is directed opposite to A. In direction કેવી હશે, opposite. તો પોઝિટિવ વડે મલ્ટીપ્લાય કરો તો સેમ ડિરેક્શન, નેગેટિવ વડે મલ્ટીપ્લાય કરો તો ઓપોઝિટ. Okay, so now in the next lecture we will discuss the types of vector, so various types of vector and various mathematical representation of vector. અત્યારે તમારે ટેક્સ્ટ બુક જોવાની છે, એમાંથી જેટલું તમને મળ્યું હોય એની તમારે શોર્ટ નોટ બનાવવાની છે. ઓકે, સો થેન્ક યુ.